આપણા દેશની દરેક ગલીમાં કોઈનું સપનું વસે છે, કોઈના હાથની મહેનત છે, કોઈના દિલની આશા છે. આ નાના ધંધાઓ જ તો છે જે આપણા શહેર અને ગામને જીવંત રાખે છે. અને આ જ છે આપણા અર્થતંત્રનો સાચો આધાર. જ્યારે આપણે આપણા નજીકના વેપારી પાસેથી ખરીદી કરીએ છીએ ત્યારે ફક્ત વસ્તુ નહીં, વિશ્વાસ ખરીદીએ છીએ. वोकल फॉर लोकल, उस मंत्र को हर नागरिक के जीवन का मंत्र बनाएं. ये हमारा सामूहिक संकल्प हो. देखते ही देखते हम दुनिया बदल देंगे दोस्तों. આવો આપણે સૌ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કરીએ અને આ દિવાળીએ આપણા સ્થાનિક વેપારીઓના ઘર પણ રોશન કરીએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.